സ്റ്റഡി എഡ്യൂക്കേഷൻ ആൻഡ് നാഷണൽ യൂണിയൻ നിർവഹിച്ചു സുധോറൻ ചാർ വിസൈ ഗുജറാത്തി സെമിസ്റ്റർ പേലു પાર્ટ 3 સાચી હજી તેનું સંપૂર્ણ સ્વાપતિ સોલ્યુશન આજના વિડીયોની અંદર જોઈશું. તો આજના વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે મારી આ ચેનલ સીરી એજ્યુકેશન પર નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા શરૂ કરીએ આજનો વિડીયો. પ્રશ્ન પહેલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની આપે સામે આપેલા બોક્સમાં લખો. એક, શેખ અબ્દુલ્લાનો પરિવાર ક્યાં રહેતો હતો? જવાબ બ, બગદાદમાં. બે, હજ કર્યા સિવાય હજનું પુણ્ય કોને મળ્યું હતું? જવાબ ક, અલી હુસેનને. ત્રણ, શેખ અબ્દુલ્લા દમાસ્કમાં કોને મળવા ગયા? જવાબ બ, અલી હુસેનને. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એક, શેખ અબ્દુલ્લાને હજ કરવાની ઈચ્છા ક્યારે થઈ આવતી? ઉત્તર, દર વર્ષે હજ પર અનેક લોકો જતા ત્યારે શેખ અબ્દુલ્લાને હજ કરવાની ઈચ્છા થઈ આવતી. બે, શેખ અબ્દુલ્લા હજ કરવા શા માટે જઈ ન જઈ શક્યા? ઉત્તર, શેખ અબ્દુલ્લા ગરીબીને કારણે હજ કરવા ન જઈ શક્યા. ત્રણ, ખુદાએ કોની હજ સ્વીકારી હતી? ઉત્તર, ખુદાએ દમાસ્કમાં અલી હુસેન મોચીની હજ સ્વીકારી હતી. ચાર, કે શેખ અબ્દુલ્લાએ રાત્રે સાંભળેલી ફરિશ્તાની વાત કોને કહી સંભળાવી? ઉત્તર, શેખ અબ્દુલ્લાએ એ રાત્રે સાંભળેલી ફરિશ્તાની વાત અલી હુસેન મોચીને કહી સંભળાવી. પાંચ, અલી હુસેનના પાડોશના બાળકો શા માટે રોકકળ કરતા હતા? ઉત્તર, અલી હુસેનના પાડોશમાં બાળકો રોકકળ કરતા હતા કારણ કે કેટલાય દિવસથી તેમને ખાવાનું મળ્યું ન હતું. પ્રશ્ન છ, ખુદાના દરબારમાં અલી હુસેનની હજ કેમ મંજૂર થઈ? ઉત્તર, અલી હુસેનને હજ માટે ભેગા કરેલા પૈસા પાડોશીના દુઃખી બાળકોને મદદ કરવા માટે વાપર્યા તેથી તે મનની તેમની હજ પૂરી થઈ. પ્રશ્ન સાત, અલી હુસેન હજ કરવા માટે ભેગા કરેલા પૈસાનું શું કર્યું? ઉત્તર, અલી હુસેને હજ કરવા માટે ભેગા કરેલા પૈસા પોતાના પાડોશીના દુઃખી બાળકોને માટે આપી દીધા. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. એક, શેખ અબ્દુલ્લા હજમાં કેમ જોડાઈ ન શક્યા? તેઓ શું વિચારવા લાગ્યા? ઉત્તર, શેખ અબ્દુલ્લા ગરીબાઈને કારણે હજમાં જોડાઈ શક્યા ન હતા. તેમણે વિચાર્યું કે જો મારી પાસે પૈસા હોત તો હું પણ હજ કરી પુણ્ય મેળવત. બે, અલી હુસેન શા માટે પૈસા ભેગા કર્યા હતા? તે બધા જ રૂપિયા તેણે કોને આપી દીધા? ઉત્તર, અલી હુસેને હજ કરવા માટે રૂપિયા ભેગા કર્યા હતા તે બધા જ રૂપિયા તેને રોકકળ કરતા પાડોશીના દુઃખી બાળકો માટે આપી દીધા. પ્રશ્ન ચાર, નીચેની ખાલી જગ્યા પૂરું. એક, શેખ અબ્દુલ્લા ખૂબ જ ખાલી જગ્યા હતા? જવાબ, ધાર્મિક. બે, શેખ અબ્દુલ્લાને ખાલી જગ્યા કરવાની તીવ્ર ઈચ્છા થઈ? જવાબ, હજ. ત્રણ, રાત્રે ખાલી જગ્યા ફરિશ્તા વાત કરી રહ્યા હતા? જવાબ, બે. ચાર, અલી હુસેન ખાલી જગ્યામાં રહેતો હતો? જવાબ, દમાસ્કામાં. પાંચ, ખુદાને ખાલી જગ્યા પ્યારી છે? જવાબ, ખુદાઈ. પ્રશ્ન પાંચ, નીચેના વાક્યોને પાઠના ક્રમમાં ગોઠવો. હું અહીંયા સીધો તમને ઉત્તર જ આપું છું. એક, દર વર્ષે હજ પર અનેક લોકો જતા. બે, વાત પૂરી થતાની સાથે જ બે ફરિશ્તા અદૃશ્ય થઈ ગયા. ત્રણ, મારાથી એ બાળકનું દુઃખ સહન ન થયું. ચાર, શેખ અબ્દુલ્લાએ ઊંડો શ્વાસ લીધો. પાંચ, જાણે એમને પણ હજનું પુણ્ય મળી ગયું. પ્રશ્ન છ, નીચેના વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. એક, શેખ અબ્દુલ્લાનો પરિવાર મક્કામાં રહેતો હતો? ખોટું. બે, ખુદાએ શેખ અબ્દુલ્લાની હજ સ્વીકારી? ખોટું. ત્રણ, અલી હુસેન દમાસ્કામાં રહેતો હતો? સાચું. ચાર, ખુદાને ગરીબાઈ પ્યારી છે? ખોટું. પાંચ, શેખ અબ્દુલ્લાની વાત સાંભળીને અલી હુસેન બેભાન જેવા થઈ ગયા? સાચું. પ્રશ્ન સાત, નીચેના વિધાન અની સામે આપેલા બોક્સમાં વિધાન બની સામે સાચો ઉત્તર શોધી તેનો ક્રમ લખો. એક, શેખ અબ્દુલ્લા. જવાબ, ત્રણ, બગદાદ. બે, અલી હુસેન. બોક્સમાં આવશે ચાર નંબર, દમાસ્કા. ત્રણ, ફરિશ્તો. જવાબ, એક,
દેવદૂત ચાર, ખુદાને. જવાબ બે, ખુદાઈ પ્યારી છે. પ્રશ્ન આઠ, નીચેના વાક્યો કોણ બોલે છે અને તે લખો અને અનુલેખન કરો. એક, તો પછી કોની હજ સ્વીકારી છે? જવાબ, પહેલા ફરિશ્તાની. પહેલો ફરિશ્તો છે એ કોણ બોલે છે તે લખવાનું છે, એટલે આવશે પહેલો ફરિશ્તો. બે, એ હાજીઓમાંથી કોઈની પણ હજ સ્વીકારી નથી. જવાબ, બીજો ફરિશ્તો. ત્રણ, ભાઈ હું એક ગરીબ માણસ છું. જવાબ, અલી હુસેન. ચાર, ખુદાને ખુદાઈ પ્યારી છે. જવાબ, શેખ અબ્દુલ્લા. આ જે વાક્ય છે એ તમારે પાછું અનુલેખન એટલે કે પાછું તમારે અહીંયા લખવાનું છે અનુલેખનમાં. પ્રશ્ન નવ, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. એક, ગરીબાઈ. બે, ફરિશ્તા. ત્રણ, રૂપિયા. ચાર, ખુશાલી. પાંચ, મંજૂર. છ, ધાર્મિક. પ્રશ્ન દસ, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. એક, પરિવાર તો કુટુંબ. બે, અચાનક તો એકાએક. ત્રણ, આશ્ચર્ય તો નવાઈ. ચાર, તકલીફ તો મુશ્કેલી. પાંચ, ફરિશ્તો તો દેવદૂત. છ, આંખ તો નયન. સાત, ધાર્મિક તો આસ્તિક. આઠ, મૂંઝવણ તો દ્વિઘા. નવ, શરીફ તો પ્રતિષ્ઠિત. દસ, અદ્રશ્ય તો અલોપ. પ્રશ્ન અગિયાર, નીચેના શબ્દોની વિરુદ્ધાર્થી શબ્દ લખો. એક, ગરીબ તો અમીર અથવા તવંગર. બે, શાંતિ તો અશાંતિ. ત્રણ, પુણ્ય તો પાપ. ચાર, બેભાન તો સભાન. પાંચ, બીમાર તો તંદુરસ્ત. છ, મંજૂર તો નામંજૂર. સાત, આકાશ તો પાતાળ. આઠ, દુઃખ તો સુખ. નવ, ઈચ્છા તો અનિચ્છા. દસ, રાત તો દિવસ. અગિયાર, સ્વીકાર તો અસ્વીકાર. બાર, થોડું તો વધારે. પ્રશ્ન બાર, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. એક, મન મારીને બેસી રહેવું. જવાબ, ઈચ્છાને દબાવી રાખવી. વાક્ય, પપ્પાએ મોબાઈલ લાવીને આપ્યો એટલે વિવેક મન મારીને બેસી રહ્યો. બે, આંખમાં ઝળઝળિયા આવવા. અર્થ, આંખમાં આંસુ આવવા. વાક્ય, બહેનને સાસરે વિદાય આપતા ભરતની આંખમાં ઝળઝળિયા આવી ગયા. ત્રણ, ગદગદિત થવું. જવાબ, દુઃખી થવું. વાક્ય, માની બીમારી વિશે જાણ્યું તો ઉષા ગદગદિત થઈ. પ્રશ્ન તે, નીચે ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. એક, મનુ મમરા ખાય છે. જવાબ, મનુ મમરા ખાતો હતો. બીજું, મનુ મમરા ખાશે. બે, વરસાદ આવે છે તો વરસાદ આવતો હતો. બીજું, વરસાદ આવશે. ત્રણ, હું ચીકુ ખાઈશ. જવાબ, હું ચીકુ ખાતો હતો. હું ચીકુ ખાઈશ. પ્રશ્ન ચૌદ, નીચે આપેલા ફકરાનું શું લેખન કરો. પાવન વહેલો ઉઠ્યો, સટ પરવારી નિશાળે ગયો. સાહેબે તેને પ્રાર્થના ખંડમાં ગીત ગાવા કહ્યું. મધુર કંઠે ગવાયેલું ગીત સાંભળી સૌ ઝૂમી ઉઠ્યા. પ્રશ્ન પંદર, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. એક, પુણ્ય, યાદ, વાતચીત, શ્વાસ અને શાંતિ. જવાબ, પુણ્ય, યાદ, વાતચીત, શાંતિ અને શ્વાસ. બે, ખુદા, ગરીબ, આકાશ અને હજ. જવાબ, આકાશ, ખુદા, ગરીબ અને હજ. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી આ ચેનલ ઉપર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.